કેમ છો મારા વાલા ગુજરાત? ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે નવા વિડીયોની સાથે. તો દોસ્તો આપણે વાત કરશું કે યુટ્યુબ ની અંદર જોઈન બટન આવે, બરાબર? અહીંયા તમને દેખાતું છે સાઈડમાં કે જોઈન બટન કઈ રીતે, એના બાજુ સબસ્ક્રાઇબર વાળું, એના પછી જોઈન બટન આવતું. તો જોઈન બટન દોસ્તો આપણે એપ્લાય કરવું હોય તો એ કઈ રીતે કરીએ, એનો ક્રાઇટેરિયા શું છે અને કઈ રીતે એપ્લાય કરીએ અને આપણને શું શું ફાયદો થાય, એ બધા જ માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું. કે જોઈન બટન હશે તો તમે તમારા પૈસા કઈ રીતે વધારે કમાઈ શકશો, જે પણ તમારા મેમ્બર બન્યા છે જોઈન કરીને, બરાબર? તો એ મેમ્બરને તમે શું બેનિફિટ આપી શકશો, એ બધી જ આ વિડીયોમાં વાત કરવાનો છું. વિડીયોમાંથી ઘણું બધું તમને શીખવા મળશે. એના માટે દોસ્તો વિડીયો લાસ્ટ સુધી દેખતા રહેજો. અને દોસ્તો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરજો. ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો. કારણ કે દોસ્તો આ ચેનલ ઉપર તમને ગુજરાતીમાં યુટ્યુબ, ફેસબુક વાળા બધા જ નવા વિડીયો તમને સૌથી પહેલા મળે. એના માટે નોટિફિકેશન બેલ દબાઈ દો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમને મળે સૌથી પહેલા. તો દોસ્તો એના માટે જઈએ છીએ લેપટોપની સ્ક્રીન ઉપર. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે લેપટોપની સ્ક્રીન ઉપર. તો દોસ્તો તમારી પાસે મોબાઈલ હોય તો ચિંતા ના કરતા, મોબાઈલમાંથી પણ થઈ જશે, બરાબર? તો અહીંયા દોસ્તો તમારું જે પણ અર્નિંગનું ઓપ્શન છે ઓપન કરી લો, બરાબર? તો અહીંયા તમને દેખાતું છે મેમ્બરશીપનું ઓપ્શન, બરાબર? તો મેમ્બરશીપમાં અહીંયા ફિનિશ સેટઅપ લખેલું છે, એના ઉપર ક્લિક કરી દો. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને દેખાતું છે કે ટર્ન ઓન માટેનું ઓપ્શન આવશે, બરાબર? અહીંયા તો અહીંયા ટર્ન ઓન ઓફ કરવા માટે 50% કમ્પ્લીટ થયેલું છે, એના માટે આપણે 100% કરવું પડશે. તો અહીંયા એપ્રુવલ ઓપ્શન છે, બરાબર? તો મેમ્બરશીપ, તો અહીંયા એડિટ ઉપર ક્લિક કરી દો. અહીંયા ફર્સ્ટ નંબરનું ઓપ્શન આવશે, તો એમાં લેવલ નંબર 1 આવશે. તો અહીંયા લેવલ નંબરમાં 1 તમારી મેમ્બરશીપ છે જે રીતે ગોઠવવા હોય એ રીતે તમે ગોઠવી શકશો. તો અહીંયા આપણે નામ આપી દઈએ કાનિસ મેમ્બર, ફર્સ્ટ નંબરનું મેમ્બર આવશે, બરાબર? એ એડ થઈ ગયું. અહીંયા તમને મેમ્બરશીપનું નામ આવી ગયું, બરાબર? ઉપર દેખાતું છે. એના પછી દોસ્તો અહીંયા તમને દેખાતું છે કે તમારી કન્ટ્રી, બરાબર? તો કન્ટ્રી સિલેક્ટ કરી દેવાની. અહીંયા મંથલી પ્રાઇઝ આવશે તમારી, કે મહિનાના દર તમારો જે પણ મેમ્બર બનશે મહિનાના તમને આટલા રૂપિયા આપશે. તો અહીંયા લોઅર લેવલ આવશે, બરાબર? તો અહીંયા આપણે 29 રૂપિયા જ રાખીએ, કારણ કે દોસ્તો કોઈ પણને બધાને ખ્યાલ હશે કે કોઈ મેમ્બર બને તો એની પાસે એટલા પૈસા ના હોય. તો એના માટે દોસ્તો લેવલ મેમ્બર આપણે 29 રૂપિયા જ રાખીએ, બરાબર? તો એને બેનિફિટ શું થશે, બરાબર? તો અહીંયા લોયલ્ટી બેજ એને મળશે, કે કોઈ પણ કોમેન્ટ કરશે તો એની હાઇલાઇટ થશે, બરાબર? પછી એને ઘણી બધી ઇમોજી મળશે, કે કોઈ પણ કોમેન્ટમાં ઇમોજી સેન્ડ કરવી છે તો એની મોબાઈલ સિવાયની પણ એ કરી શકશે, બરાબર? અને દોસ્તો આ બે વસ્તુ એની કામની નથી, બરાબર? તો આપણે આ ડિલીટ કરી દીધું, બરાબર? પ્રાયોરિટી રિપ્લાય કોમેન્ટ આપણે રાખ્યું. એના પછી દોસ્તો અહીંયાથી ડન કરી દો, બરાબર? એટલે આપણું લેવલ 1 અહીંયા કમ્પ્લીટ કાનિસ મેમ્બર 1 થઈ ગયું, બરાબર? એના પછી દોસ્તો આવશે સેકન્ડ લેવલ નંબર, બરાબર? તો એના ઉપર એડિટ ઉપર ક્લિક કરી દો. એડિટ ઉપર ક્લિક કરીને અહીંયા લેવલ નેમ લખવાનું આવશે, બરાબર? તો બીજા નંબરનું લેવલ જે આપણે રાખવું હોય એ રીતનું નામ અહીંયા આપણે રાખી લઈએ. તો અહીંયા દોસ્તો બીજા નંબરનું જે નામ રાખવું છે આપણે એનું નામ રાખી લઈએ કે સુપર મેમ્બર, બરાબર? કાનિસ સુપર મેમ્બર આવશે બીજા નંબરનું, આપણે જે પણ મેમ્બર રાખીએ, બરાબર? એના પછી દોસ્તો અહીંયા થઈ ગયું. એના પછી આપણે પ્રાઇઝ સિલેક્ટ કરી દઈએ. તો પ્રાઇઝમાં તો અહીંયા દેખાતું છે દોસ્તો તમને કે 29 રૂપિયા તો એ તો પહેલાં આપી દીધા એટલે બ્લોક થઈ ગયું, બરાબર? હવે બીજા નંબરનું આપણે રાખવાનું આવશે, બરાબર? તો આપણે એમાં રાખીએ કે 89 પીપલ, બરાબર? 89 રૂપિયા પોપ્યુલર છે, બરાબર? તો એટલા રૂપિયા રાખી લઈએ. એને શું શું મળશે, બરાબર? તો ઓનલી એક્સેસ ન્યૂ વિડીયો, કોઈ પણ નવો વિડીયો છે ને તો મેમ્બર ઓનલી કર્યો છે તો એ જ વિડીયો જોઈ શકશે. એના પછી મેમ્બર શોર્ટ આઉટ મળશે, ફોટો એન્ડ સ્ટેટસ અપડેટ સૌથી પહેલાં એને જોવા મળશે, બરાબર? એના પછી દોસ્તો આ બે વસ્તુ એની કામની નથી, બરાબર? આ મેમ્બરને એટલું બેનિફિટ નથી આપવું, બરાબર? આપણે એટલું કરી એના પછી દોસ્તો અહીંયાથી તમે ડન કરી દો, બરાબર? એટલે આપણું સેકન્ડ લેવલનું જે મેમ્બરશીપનું સુપર મેમ્બર આપણે એડ કર્યો એ અહીંયા એડ થઈ ગયું, બરાબર? હવે વાત કરીએ ત્રીજા નંબરનું લેવલ. તો એને બધા જ બેનિફિટ મળશે. તો એમાં શું શું એડ કરીએ તો જે રીતના આપણે એને બેનિફિટ આપી શકીએ. તો એડિટ ઉપર ક્લિક કરી અહીંયા તમારું લેવલ નામ લખી દો, બરાબર? કે કયું નામ લખવું છે આપણે. તો અહીંયા આપણે લખી દઈએ કાનિસ કિંગ મેમ્બર્સ, બરાબર? એના પછી દોસ્તો અહીંયા તમારે જે પણ પ્રાઇઝ રાખવી હોય સેટ કરી લો. તો આપણે સમજી શકીએ છીએ કે અમુક ક્રાઇટેરિયા રાખીએ કે આને બધો બેનિફિટ મળે, પણ પ્રાઇઝ પણ એટલી નીચી રાખવી પડે, બરાબર? તો આપણે 199 રૂપિયા મંથલી રાખીએ, જેનાથી દોસ્તો એને બેનિફિટ પણ બધો મળે અને એ બધી જ આપણો પે પણ કરી શકીએ મંથલી, બરાબર? તો અહીંયા ઘણા બેનિફિટ એડ કરવાના છે, બરાબર? તો અહીંયા એડ પીક ઉપર ક્લિક કરી અહીંયા સ્ક્રોલ કરીને થોડા નીચે આવી જાઓ, બરાબર? તો અહીંયા તમને દેખાતું છે, એના ઉપર ક્લિક કરી દો. તો અહીંયા દોસ્તો આપણે આપવાનું છે અને અર્લી એક્સેસ મેમ્બર ઓનલી, બરાબર? એક્ઝિક્યુટિવ મેમ્બર ઓનલી. તો આપણે કોઈ પણ એવો વિડીયો હોય કે મેમ્બર ખાલી જોઈ શકે એના માટેનું એક આપવાનું છે, બરાબર?
એના પછી દોસ્તો થોડા સ્ક્રોલ કરીને નીચે જશો એટલે બીજું એક એડ કરીએ આપણે એડ પીક ઉપર. તો અહીંયા દોસ્તો બીજું એડ પીક ઉપર ક્લિક કરી અને અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા તમને ઘણા બધા પોપઅપ ખુલી જશે, બરાબર. તો અહીંયા તમને દેખાતું છે કે મેમ્બર ઓનલી લાઈવ સ્ટ્રીમ, બરાબર. તો આપણે કોઈ પણ એવી ઇન્ફોર્મેટિવ વાત હોય કે જે આપણા મેમ્બર હોય એમને જ આપણે આપ્યું હોય તો એ મેમ્બર ઓનલી લાઈવ સ્ટ્રીમ આપણે કરશું. જ્યારે પણ લાઈવ સ્ટ્રીમ કરવાનું ઓપ્શન આવે એમાં બતાવતું હોય, બરાબર. તો મેમ્બર ઓનલી કરશું એટલે જે પણ આપણા મેમ્બર હોય એ જ જોઈ શકશે, જેને પણ આ પેક લીધેલું હોય, બરાબર. તો અહીંયા તમારા કમ્પ્લીટ કિંગ મેમ્બર કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. તો અહીંયાથી ડન કરી દો, બરાબર. એના પછી દોસ્તો અહીંયા તમારું બતાવતું છે, એના પછી ફરીથી નેક્સ્ટ કરી લો, બરાબર. નેક્સ્ટ કરી લેશો એટલે અહીંયા તમને આખો ચાર્ટ આવી જશે કે તમે શું શું એડ કર્યું, બરાબર. તો કાનિસ 1 મેમ્બરની અંદર અહીંયા 29 રૂપિયા, કાનિસ સુપર મેમ્બરમાં 89 રૂપિયા અને કાનિસ કિંગ મેમ્બરમાં 199 રૂપિયા અને એમને શું શું બેનિફિટ મળશે અહીંયા બતાવે છે, બરાબર, સાઈડમાં. એના પછી અહીંયા ટીક કરીને અહીંયા સબમિટ ફોર રિવ્યુ પર ક્લિક કરી દો. એટલે અહીંયા તમને દેખાતું છે ટીક કરી અહીંયા દેખાતું છે કે 24 કલાકની અંદર યુટ્યુબ ટીમ તમારું રિવ્યૂ કરીને તમને અહીંયા એપ્રુવલ આપી દેશે, બરાબર. તો અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દો. તો અહીંયા દોસ્તો દેખાતું છે ઇન રિવ્યૂ, બરાબર. તો અહીંયા રિવ્યૂ થાય. તમારે જો એડિટ કરવું હોય તો અહીંયાથી એડિટ પણ થઈ જશે, બરાબર. એડિટ કોઈ પણ વસ્તુ કરવી હોય તો એના પછી આવી જાય દોસ્તો કસ્ટમ ડ્યુઅલ પિક વાળામાં, બરાબર. તો એના ઉપર દોસ્તો અહીંયા સ્ટાર્ટ ઉપર ક્લિક કરી દો. સ્ટાર્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બેનિફિટ શું મળશે તો બેજ મળશે બધા, બરાબર. અલગ અલગ બેજ હશે. તો અહીંયા દેખાતું છે કે અપલોડ માય ઓનર અને યુટ્યુબના જે બેજ છે એ લેવા છે, બરાબર. તો અહીંયા તમારી પોતાની ઇમોજી કે કોઈ એવો બેજ કરવા હોય તો એ પણ કરી શકશો અપલોડ કરવાનું. અને યુટ્યુબના હશે તો આ બેજ છે, બરાબર. તો ન્યૂ મેમ્બર આવશે એને આવો સ્ટાર આવશે. એના પછી 1 મહિનો જૂનો હશે એનો આવો થઈ જશે, બીજા મહિનાનો આવો હશે, 6 મહિના જૂનો હશે અને આવું હશે. અને આ બધા જ તમને દેખાતા છે એ રીતના એના કલર બેઝ થઈ જશે અલગ અલગ અલગ. તમારું જેટલો મેમ્બર જૂનો હોય તમને ખ્યાલ આવી જશે કે આ જૂનો મેમ્બર છે, બરાબર. તો તમારે રિપ્લાય આપવો છે તો પણ ઝડપીથી તમે આપી શકશો. એના પછી દોસ્તો અહીંયા આવશે ઇમોજી. તો ઇમોજીમાં પણ તમે તમારી રીતે અપલોડ કરવું હોય તો ઇમોજી તમે અપલોડ કરી શકશો. અહીંયા સિલેક્ટ ઇમેજ ઉપર ક્લિક કરી, બરાબર. અહીંયા નીચે જોશો તો અહીંયા તમારે એડવાન્સ ક્રિએટ યુનિક ફેમિલી નેમ લખવું હોય તો પણ લખી શકશો, બરાબર. તો અહીંયા તો સ્ક્રોલ કરીને થોડા નીચે આવીશું તો અહીંયા તમને દેખાતું છે ઇમોજીનું ફેમિલી નેમ લખવું હોય તો, બરાબર. તો અહીંયાથી કોઈ પણ ઇમોજી સિલેક્ટ કરી અહીંયા તમારે કોઈ પણ નામ લખી દેવાનું. તો અહીંયા આપણે નામ લખી દઈએ વાવ, બરાબર. એના પછી દોસ્તો અહીંયા તમને 5 ઇમોજી એડ કરવાનો ઓપ્શન મળશે. તો ઓપ્શન ફ્યુચરમાં જઈએ તો અહીંયા ઓકે જ છે. તો અહીંયાથી સેવ કરી લો, બરાબર. અહીંયા સેવ કરી લેશો એટલે અહીંયા તમારું ડન થઈ જશે, બરાબર. અને આ બેજ પણ બધા આવી જશે, બરાબર. એના પછી દોસ્તો અહીંયા જો એપ્રુવલ આ પણ મળી ગયું આપણે મેમ્બરશીપ, બંને આ 3 એપ્રુવલ થઈ ગયા. તો અહીંયા પણ એડિટ કરવાનું ઓપ્શન મળશે તમને, બરાબર. એડિટ કરવાનું તો અહીંયા એડિટ ઉપર ક્લિક કરો. એમાં દોસ્તો એ છે એમાં આટલા બેનિફિટ આ જે છે એ બધા જ બેનિફિટ એને મળશે. આ મેમ્બર જે પણ આપણા મેમ્બરશીપ લેશે એ બધાને સોશિયલ મીડિયાનું કોઈ પણ આપણે પ્રમોશન કરવું હોય બધું મળશે. તો અહીંયાથી ડન કરી લો, બરાબર. એના પછી દોસ્તો અહીંયા આવશે પોસ્ટ ટુ વેલકમ ન્યૂ મેમ્બર. તો કોઈ પણ નવો મેમ્બર આપણો જોઈન થાય એના માટે આપણે કોઈ પણ પોસ્ટ એડ કરવાની હોય તો એ એડ કરવા માટે શું કરવાનું અને કઈ રીતે એડ કરી શકીએ. તો આપણે પર્ટિક્યુલર કોઈ પણ નવો મેમ્બર આવે એના માટે ન્યૂ પોસ્ટ એડ કરી શકીએ. એના માટેની દોસ્તો અહીંયા સ્ટાર્ટ ઉપર ક્લિક કરી દો. એના પછી ક્રિએટ અ કમ્યુનિટી પોસ્ટ જે છે, બરાબર, એના ઉપર ક્લિક કરી દો. અહીંયા એના પછી દોસ્તો અહીંયા તમારે કોઈ પણ એક વેલકમ વિડીયો મૂકવાનો આવશે, બરાબર. તો વેલકમ વિડીયોમાં એવો વિડીયો મૂકવાનો જેનાથી દોસ્તો ઇમ્પ્રેસ થાય કોઈ પણ આપણો વેલકમ વિડીયો જોઈને, બરાબર. તો એના માટે દોસ્તો અહીંયા તમને નીચે દેખાતું છે કોમ્યુનિટી પોસ્ટ કરવાની આવશે, બરાબર. તો અહીંયા કોમ્યુનિટી પોસ્ટ કરવા માટે અહીંયા તમારે કોઈ પણ એક વિડીયો લઈ લેવાનો કે આ વિડીયો મેં ઓનલી મેમ્બર માટે જ બનાવેલો છે, બરાબર. આ વિડીયો શું છે કે યુટ્યુબ છોડતા પહેલાં આ વિડીયો તમે જોઈ લેજો, જેનાથી દોસ્તો આ વિડીયો જોઈને એને ઇમ્પ્રેસ થઈને આપણી ચેનલને પણ એ મેમ્બરશીપ જોઈન કરી શકે અને એને બેનિફિટ મળે. એના માટે દોસ્તો એ વિડીયો મેં પર્ટિક્યુલર બનાવેલો છે. એના પછી દોસ્તો અહીંયા રિફ્રેશ કરી દો, બરાબર.
અહીંયા રિફ્રેશ કરશો એટલે અહીંયા ઓપન થઈ ગયું બરાબર. તો અહીંયા દોસ્તો તમને દેખાતું છે કે ટર્ન ઓન થઈ ગયું બરાબર, અને 100% કમ્પ્લીટ થઈ ગયું ઓપ્શન આવી ગયું બરાબર. અહીંયા નીચે જઈને આપણે જોઈશું તો અહીંયા તમારું એપ્રુવલ ડન થઈ ગયા બધા જ બરાબર. તો અહીંયાથી ટર્ન ઓન છે બરાબર, એના ઉપર ક્લિક કરી એના પછી દોસ્તો અહીંયા તમને બધી સિસ્ટમ મળશે કે ટર્ન ઓન કરવાની બરાબર. તો ટર્ન ઓન ઉપર ક્લિક કરી દો બરાબર. ટર્ન ઓન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી મેમ્બરશિપ જે જોઈન બટન છે કમ્પ્લીટ એપ્રુવલ થઈ ગયું, અને અહીંયા તમને કી એનાલાઇઝમાં તમને બતાવશે કે કોને કોને તમને મેમ્બરશિપ કરેલા છે, કયા કયા મેમ્બર છે, ટોટલ મેમ્બર, રિવન્યુ શું છે, બધું જ આવી જશે. અને અહીંયા તો પણ તમારી મેમ્બરશિપ એક્ટિવિટી થઈ ગઈ બરાબર. ફાઇનલી દોસ્તો આ વિડીયોની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ, હું આશા રાખીશ. અને દોસ્તો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ દબાવી દો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમને મળી સૌથી પહેલા. તો દોસ્તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.